આપણે ઓલરેડી જે વિજેટ શીખેલા હતા એ જ છે. કન્ટિન્યુ કરીએ એમાં. હવે કન્સિડર કરો કે આ જે વ્યૂ પ્રોડક્ટનું તમે ડિઝાઇનિંગ બનાવેલું છે, આ સેમ ટુ સેમ ડિઝાઇનિંગ મારે બીજે કશે યુઝ કરવું છે. જસ્ટ ખાલી કલર્સ નહીં, બાકી કલર્સ એવું તો આપણે સ્ટાઇલ રિસોર્સિસની અંદર તો મૂકી દેશું, લાઈક આઈડિયા જે યુઝ કરી છે. બટ મારે આખું ને આખું આ જે ડિઝાઇનિંગ છે, આ સેમ ડિઝાઇનિંગ બીજે કશે યુઝ કરવું છે. તો વિધાઉટ તમે આ વ્યૂ પ્રોડક્ટનું પેજ બનાવ્યું, તમે વ્યૂ પ્રોડક્ટ સેકન્ડ બનાવશો ને ત્યાં સેમ ટુ સેમ બધું કોડિંગ આર્ટ એ બધું કરશો, ડિઝાઇનિંગ પાછી સેમ ટુ સેમ કરશો, ચેન્જીસ આવી ગયો, ડિલીટનું જે કલર છે તે ચેન્જ કરવાનો, તો પાછું બે જગ્યાએ ચેન્જ કરવા પડશે. એના કરતાં બેટર આપણે આટલે કસ્ટમ વિજેટ બનાવી દઈએ, લાઈક આટલે આપણે બનાવી દઈએ માય પ્રોડક્ટ લિસ્ટ આઇટમ, માય પ્રોડક્ટ લિસ્ટ આઇટમ આ એક બનાવી દીધું, અને આપણે સ્ટેટફુલ બનાવી દઈએ. ના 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 ના, અલગ અલગ બધાની અલગ અલગ ફાઇલ્સ મેન્ટેન કરવાની. ઓકે, સો જોવા જાવ તો આપણી પાસે આ કન્ટેનર છે, બરાબર. સો આ કન્ટેનર આટલે નીકાળી નાખીએ અને ઓબ્વિયસલી આટલે મૂકી દઈશું. હવે આમાં ઘણી વસ્તુ ડાયનેમિક કરવી પડશે, લાઈક ક્લિક ઇવેન્ટ તો પહેલા ડાયનેમિક કરવી પડશે. આ એલિવેટેડ બટનની ઓન પ્રેસ, આ જે છે એ ડિલીટ નું કોડિંગ છે, બરાબર. સેમ અપડેટ નું બટન બનાવવું છે, નો ઓકે સોરી, આ અલર્ટ ડાયલોગ પર છે, પછી આ કંઈક અપડેટ નું બટન છે, બરાબર. તો આપણે કેટલી વસ્તુ ડાયનેમિક બનાવવી પડશે. પહેલા તો આની ક્લિક ઇવેન્ટ, ઓકે, ડિલીટની ક્લિક ઇવેન્ટ, બરાબર. પછી આ ડેટા લાવવો પડશે ત્યાંથી. હવે જો ડેટા જે આવે છે ને મોડેલમાં ઓબ્જેક્ટ ફોર્મેટમાં આવે છે, તો હવે જોજો મેઇન વસ્તુ તો સમજવા જેવી છે. આનો ઓબ્જેક્ટ છે પ્રોડક્ટનો ઓબ્જેક્ટ, બરાબર. સો એટલે આપણે એવું કરીએ કે પ્રોડક્ટ ઓબ્જેક્ટ, અને એ ઓબ્જેક્ટ એટલે કે ધીસ ડોટ ઓબ્જેક્ટ કરીને પાસ કરી. સો હવે વ્યૂ પ્રોડક્ટમાં મારે એટલે શું કોલ કરવાનું, માય પ્રોડક્ટ લિસ્ટ આઇટમ, અને ઓબ્જેક્ટની અંદર પાસ થશે ઓલ ડેટા ઓફ ઇન્ડેક્સ, એટલે આ તમને ઓબ્જેક્ટ મળી ગયું. એ ઓબ્જેક્ટ એઝ અ પેરામીટર આટલે પાસ થયો. તો હવે જો એ ડાયરેક્ટ એક્સેસ થઈ જાય. ઓબ્જેક્ટ ડોટ પી નેમ, ઓકે, widget ડોટ ઓબ્જેક્ટ ડોટ પી નેમ, ઓકે. સી, સો મારે જસ્ટ ડાયરેક્ટ ડેટા જ એટલે પાસ કરી દેવાનું. ઓકે ઓકે. હવે સેમ અપડેટનું બટન આટલેથી કાઢીને ક્યાં મૂકવું પડશે, ત્યાં એની ડિલીટનું બટન પણ, એટલે મતલબ એની ક્લિક ઇવેન્ટ. સો આપણે એલિવેટેડ બટનમાં જોઈએ, ઓન પ્રેસમાં શું જાય છે, વોઇડ કોલબેક, ઓકે. સો આટલેથી આપણે જોઈશું વોઇડ કોલબેક ડિલીટ ક્લિક અને વોઇડ કોલબેક અપડેટ ક્લિક, ઓકે. સો આટલે સેમ ધીસ ડોટ ડિલીટ ક્લિક અને ધીસ ડોટ અપડેટ ક્લિક, ઓકે. તો હવે આ જગ્યા પર એક્સેસ થશે ડિલીટની ક્લિક ઇવેન્ટ અને અપડેટની ક્લિક ઇવેન્ટ. ધ્યાન બની ગયા. હવે ખાલી ક્લિક ઇવેન્ટનું કોડિંગ આટલે લાવવાનું. તો ક્લિક ઇવેન્ટ પર આવ્યું આટલું છે, અને આની જગ્યા પર શું આપી દઈશું, widget ડોટ ડિલીટ ક્લિક. હા ના, ઓન પ્રેસ રોડ, ઓન પ્રેસમાં આઈડી આ ઇવેન્ટ પાસ છે, આખું ડિલીટ નું કોડિંગ. અને સેમ ડિલીટ ક્લિક બનાવી તો અપડેટ ક્લિક, તો અપડેટની ક્લિકમાં તમારો આ રીતનો ડેટા છે. ઓકે. ને ઇવન આપણે તો શું કરતા હતા, અલગ અલગ જ બનાવતા હતા, એટલે ડિલીટ ઓકે.
હા હા ઓકે સો ડિલીટ બટન આપણે આખું અલગ જ બનાવી દીધું બટ આટલેથી ઓબ્જેક્ટ કેમ કે આ ઇન્ડેક્સ પાસ કરવી પડશે ને આપણે ચલો એટલું બધું કોમ રિટર્ન એટલે ત્યાં ડિસ્પ્લે કરાવવા માટે આટલે ડિસ્પ્લે બટ મેઇન ખાલી ઇશ્યુ એ છે કે આ પીઆઈડી એઝ અ પેરામીટર પછી પાસ કરવું પડશે ચલો ચાલશે એમ આટલા લેવલ સુધી બરાબર તો જો આ રીતે કસ્ટમાઇઝેશન આપણે કર્યું હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે સેમ પ્રોડક્ટ લિસ્ટિંગ કરવું છે ત્યારે માય પ્રોડક્ટ લિસ્ટ આઇટમ કોલ કરી નાખો ચેન્જીસ આટલે મેઇન કસ્ટમ વિજેટ્સ બનાવવાનો મેઇન ફાયદો શું છે કે તમારે ડિઝાઇનિંગ જ્યારે અપડેટ કરવાની આવી તો ત્યારે એક જ જગ્યાએ અપડેટ કરી નાખો હા તો આટલી આ રેડ કરી નાખ્યું હવે આ સેમ ડિઝાઇનિંગ માય પ્રોડક્ટ આઇટમ પ્રોડક્ટનું લિસ્ટિંગ તમે જ્યાં પણ યુઝ કર્યું હશે ત્યાં બધે ચેન્જ થઈ જશે આ જે પાર્ટ છે એટલે કસ્ટમ વિજેટ્સ આપણે કસ્ટમ વિજેટ શું કામ બનાવીએ કેમ કે એ જો વિજેટ એ જો ડિઝાઇનિંગ છે બહુ બધી જગ્યાએ યુઝ થવાનું હોય તો તમારે એને કસ્ટમ વિજેટ્સ બનાવી દેવાના હા પછી બહુ ઈઝી લાગશે આ બરાબર ચાલો સો વિજેટ્સ સુધીનું કમ્પ્લીટ કર્યું આપણે નાવ હવે એક જ પાર્ટ બાકી રહી છે પ્રોવાઈડર વ્યૂ મોડલ ઓકે સો એ પ્રોવાઈડર પર કામ કરશું પ્રોવાઈડર એટલે વ્યૂ મોડલ એકચ્યુઅલી એમવીવીએમ પ્રોજેક્ટ સ્ટ્રક્ચરનો એક પાર્ટ છે વ્યૂ મોડલમાં લોજિક લખાય વ્યૂ મોડલમાં લોજિક લખાય તે લોજિક લખવા માટે લોજિક જ્યાં લખવાનું હોય એને વ્યૂ મોડલ કહેવાય અને પ્રોવાઈડર એ વ્યૂ મોડલની અંદર યુઝ થાય પ્રોવાઈડર એકચ્યુઅલી સ્ટેટ મેનેજમેન્ટ માટે યુઝ થાય એમાં એનું ખાલી એક એક્ઝામ્પલ આપી દઉં કરવાનો નથી આપણે હવે ધારો કે આ તમારો પ્રોડક્ટનો ડેટા છે એટલે તમે ડિસ્પ્લે કરાવો ચલો મારે બીજા બે પેજ પર સેમ જ ડેટા ડિસ્પ્લે કરાવવાનો છે તો તમે ધારો કે 3 પેજ બનાવ્યા તો 3 પેજ પર તમે એપીઆઈ તો કોલ કરવાના બરાબર તો એપીઆઈ તમે 3 વાર કોલ કરવાના સેમ જ ડેટા છે જે પહેલા પેજ પર ડિસ્પ્લે કરાવે એ જ પાછા બીજા ને ત્રીજા પેજ પર ડિસ્પ્લે કરાવવું છે તો તમે બીજા પેજ પર પણ પાછા કોલ કરાવશો ત્રીજા પેજ પર પણ પાછા કોલ કરાવશો એના કરતા તમે પહેલી વાર જ્યારે ડેટા કોલ કર્યા તો ત્યારે એને કશે સ્ટોર કરી દો અને એ સ્ટોર જે કરવાનું હોય એ પ્રોવાઈડર માટે સ્ટેટ મેનેજમેન્ટ એટલે એ ડેટા સ્ટોર કરી દેવાનો બીજાને ત્રીજા પેજ પર સર્વર પર કોઈ કોલ જ નહીં કરો કેમ કે ઓલરેડી એકવાર કોલ કરીને ડેટા તો લઈ આવ્યો એપ ફર્સ્ટ શાનાથી ચાલે આનાથી જ ચાલે એ જ સ્ટેટ મેનેજમેન્ટ એ જ પ્રોવાઈડર એ પ્રોવાઈડરથી થશે એ હું તમને આખો પ્રોબ્લેમ બતાવું કે કોઈ એમેઝોનની એપ ને એ બધી આટલી બધી ફાસ્ટ કઈ રીતે ચાલે કેટલી ફાસ્ટ ચાલે એમેઝોનની એપ કેટલા કરોડો પ્રોડક્ટ્સ હશે કરોડો ડેટા હશે જેટલું ફાસ્ટ ઇન્ટરનેટ હોય હા જેટલું ફાસ્ટ ઇન્ટરનેટ હોય એની પાસે કરોડો પ્રોડક્ટ હશે આખા વર્લ્ડમાં ચાલે કરોડો યુઝર્સ હશે તો પણ એની એપ કોઈ દિવસ હેંગ નહીં મારે આટલી બધી ફાસ્ટ કઈ રીતે ચાલે એનું રીઝન છે એની કોડિંગ સ્ટાઇલ ધારો કે ધારો કે સેમ છે આ ધારો કે પ્રોડક્ટનો ડેટા તમે 3 જગ્યાએ ડિસ્પ્લે કરવાનો એઝ અ નોર્મલ ડેવલપર શું કરે 3 વાર સર્વર પર કોલ કરી નાખે આનાથી 1 સેકન્ડનો જ ફરક પડે તમે સર્વર પર જ્યારે કોલ કરો 3 વાર કોલ કરો તો 3 સેકન્ડ થાય એક વાર કોલ કરો 1 સેકન્ડ થાય તો 2 સેકન્ડ બગાડવી શું કરવા બરાબર સો એટલા માટે શું કે પહેલા પેજ પર જ તમે ડેટા કોલ કરીને મૂકી દો પછી આખા એપમાં જ્યાં યુઝ કરવું હોય ત્યાં કરી નાખો સ્ટેટ મેનેજમેન્ટ આવે સો આ 2 સેકન્ડ આપણને એમ લાગે 2 સેકન્ડમાં તો શું બટ 2 સેકન્ડ બહુ ઇમ્પોર્ટન્ટ હોય તમે સર્વર પર જેટલો લોડ ઓછો આપી શકતા હોય એટલો ઓછો લોડ આપવાનો બરાબર સો એઝ અ ડેવલપર તમારે આ બધી વસ્તુ પણ ધ્યાન રાખવાની મેન્ટેન કરવું પડે તમારી એપ ફાસ્ટ ચાલવી જોઈએ એકદમ એનું યુઆઈ એકદમ બધામાં સેટ થઈ જવું જોઈએ બધા ફોનમાં બરાબર આ બધી વસ્તુ પણ ટેસ્ટિંગ થાય એટલે ત્યારે તમે કંપનીમાં કામ કરો કે 2 કે 3 તમને ફોન આપેલા એક્સપાન્ડેડ કરી દેવાનું અને મીડિયા ક્વેરી માટે દેવાનું એ તો ચેક જ કરવું પડે તમારે ચેક કરી લેવાનું કે ચાલે છે કે કેટલી સ્ક્રીનમાં કેટલું આવે છે મોટી સ્ક્રીન ના જ આવે બટ મારો જે પેલો ક્લાયન્ટ છે મેં તમને કીધું તો હુઆઈનો ફોન આટલો જ ફોન હવે આ ફોનમાં કેવી રીતના વેબસાઇટ સેટ કરીએ સો એ મીડિયા ક્વેરીથી તમે કરી શકો કે જ્યારે ફોન્ટની સાઇઝ પણ આપો ને એ પણ મીડિયા ક્વેરીથી જ આપી દેવાનું કે ફોન્ટની વિડ્થ આટલી છે તો વિડ્થ ઇન્ટુ 0.1 કરી નાખવાનું એટલી ફોન્ટની સાઇઝ આપી દેવાની ડિવાઈડ કરીને આપી દે હવે ફોન્ટની સાઇઝ 500 હોય
તો 500 ઇન્ટુ 0.1 કરો તો તમે એ પ્રમાણેનું તમારું ફોન્ટ બની જાય. હવે ફોન્ટની સ્ક્રીન 600 થઈ ગઈ તો 600 પ્રમાણે કેલ્ક્યુલેટ કરીને આવે. સ્લેશ 3 કંઈ પણ કરી શકો. એ તો કેલ્ક્યુલેશન કરીને તમારે જોવું પડે કે 500 ના હું કેટલા કરું તો મારે ફોન્ટ સાઇઝ 16 મળે. એમ તો જો નોર્મલી ફ્લટર જે છે ને એ 16 તમે ફોન્ટ આપેલી છે ને બધા ફોન્ટમાં એડજસ્ટ કરી આપે. એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. હા બધા ફોનમાં સેટ થઈ જાય. બંનેમાં મારી દે એટલે. હા એવું પણ પોસિબલ છે. હજુ આપણે પ્રેક્ટિસ કરવાની છે. હા તમારું ઇવન એમાં આઈફોનમાં એવું છે કે તમે બોટમ નેવિગેશન ટેબ યુઝ કરો ને તો ટેબ આઈફોનમાં ટેબ કે બોટમ નેવિગેશન એ નીચે આવે. આઈફોનમાં ઉપર નહીં આવે, નીચે આવે એ વસ્તુ. એ પણ ઓટોમેટિક સેટ થઈ જાય. તો ફ્લટરે બધી વસ્તુ ધ્યાન રાખે. હજુ તો આપણે આઈફોનમાં એને રન નથી કરાવી. હું એક જ પીસીમાં એટલે આ મેક નંખાઈ દઉં એટલે એક નાખવું જ પડે એમ તો એસએસડી નાખી મેક નંખાઈ દઉં. એક જ પીસીમાં નંખાઈ દઈએ મેક.